આપણે શીખી લઈશું અત્યારે MongoDB. બરાબર. સૌથી પહેલા ક્વેશ્ચન થાય કે MongoDB છે શું? બરાબર. આ શું છે? એક નો SQL ડેટાબેઝ. નો SQL ડેટાબેઝ એટલે આમાં ડેટા કેમનો સ્ટોર થાય? JSON લાઇક ડોક્યુમેન્ટ્સમાં. બરાબર. JSON લાઇક ડોક્યુમેન્ટ્સમાં. ઓકે. એટલે એક ડોક્યુમેન્ટ એટલે એક રેકોર્ડ SQL નો. ઓકે. ઓકે. આ કઈ લેંગ્વેજ યુઝ કરશે? યુઝિસ MQL. MQL એટલે MongoDB ક્વેરી લેંગ્વેજ. ઓકે. MQL એટલે શું? MongoDB ક્વેરી લેંગ્વેજ. ઓકે. ટુ એક્સેસ ડેટાબેઝ. ઓકે. MongoDB શું છે? એક NoSQL ડેટાબેઝ. બરાબર. આમાં ડેટા સ્ટોર થાય JSON લાઇક ડોક્યુમેન્ટ્સના ફોર્મમાં. ઓકે. આ કઈ લેંગ્વેજ યુઝ કરશે? MQL. બરાબર. આ બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ઓકે. વોટ ઇઝ MQL? આ શું છે? MongoDB ક્વેરી લેંગ્વેજ. ઓકે. ઓલરાઈટ. તો તમારે મોંગો શેલ સ્ટાર્ટ કર્યું હોય તો સૌથી પહેલા તમારે CMD ઓપન કરવાનું. બરાબર. વધારે ક્લોઝ કરી દઉં. CMD જો સર્ચમાં આવો, CMD ઓપન કરો. ઓપન કર્યું. ઓકે. ફોન્ટ ઇન્ક્રીઝ કરું છું. અહીંયા એને લખો મોંગો. બરાબર. એટલે જો મોંગો શેલ સ્ટાર્ટ થઈ ગઈ. ઓકે. અહીંયા જો પ્રોમ્પ્ટ આવી ગયો ગ્રેટર ધેન સાઇન. ઓકે. એટલે સ્ટાર્ટ થઈ ગઈ મોંગો શેલ. ઓલરાઈટ. ઓકે. હવે તમારે નવો ડેટાબેઝ બનાવવું હોય તો કયો કમાન્ડ છે? યુઝ કમાન્ડ. ઓકે. જો યુઝ કમાન્ડ પછી ડેટાબેઝનું નામ. તમારે જે ડેટાબેઝ બનાવવું હોય બરાબર એનું નામ. ઓકે. આનો યુઝ શું? તમારે કોઈ ડેટાબેઝ બનાવવું હોય તો. ઓકે. જો હવે યુઝ લખું પછી હું બનાવું છું સ્કૂલ ડેટાબેઝ. ઓકે. સ્કૂલનો ડેટાબેઝ. ઓકે. જો બની ગયું. સ્વિચ ટુ આવી ગયું DB સ્કૂલ. અત્યારે લેટ્સ સે મારે જોવા છે કે મારા આ MongoDB માં કેટલા ડેટાબેઝ બનેલા છે. તો પછી એના માટે કયો કમાન્ડ છે? શો ડેટાબેઝીસ. જો અત્યારે 3 ડેટાબેઝ બનેલા છે. આ ડેટાબેઝ મેં બનાવ્યો ખરો પણ આ હજુ એક્ટિવેટ નહીં થયો. કેમ? આમાં કોઈ કલેક્શન જ નથી એટલા માટે. ચાલો આ ડેટાબેઝ બની ગયો પણ અહીંયા શો કેમ નહીં થતો? બીકોઝ આ ડેટાબેઝ હજુ એક્ટિવેટ નહીં થયો. આ એક્ટિવેટ ક્યારે થાય? જ્યારે આપણે આમાં કોઈ કલેક્શન બનાવીએ ત્યારે. ઓકે. તો લેટ્સ સે હું શું બનાવું છું? એક કલેક્શન. બરાબર. તો કલેક્શન બનાવવા માટે કયો કમાન્ડ છે? db ડોટ ક્રિએટ કલેક્શન. પછી કલેક્શનનું નામ લેટ્સ સે શું? ક્લાસ A. ઓકે. જો બની ગયું કલેક્શન. આવી ગયું. ઓકે 1 એટલે કલેક્શન બની ગયું. આપણે રિસ્પોન્સ શું મળ્યો? ઓકે. બરાબર. હવે જો હું કરું શો ડેટા બેઝિસ. જો હવે આવી ગયું સ્કૂલ. એટલે એક્ટિવેટ ક્યારે થાય? જ્યારે તમે કલેક્શન ક્રિએટ કરો ત્યારે કોઈ પર્ટિક્યુલર ડેટાબેઝમાં. પડી ખબર? ઓકે. બરાબર. આટલું ક્લિયર ને? બરાબર. હવે લેટ્સ સે ક્લાસ A એટલે આમાં શું હશે? બધા સ્ટુડન્ટ્સનો રેકોર્ડ. ઓકે. ક્લાસ A માં શું હશે? બધા સ્ટુડન્ટ્સના રેકોર્ડ. ઓકે. આ શું છે? કલેક્શન. ઓકે. આમાં શું હશે કલેક્શનમાં? ડોક્યુમેન્ટ. એક ડોક્યુમેન્ટ શું કરશે? એક સ્ટુડન્ટનો ડેટા હોલ્ડ કરશે. એક સ્ટુડન્ટનો. ઓકે. તો મારે હવે કયા કલેક્શનમાં બનાવવું છે ડોક્યુમેન્ટ? ક્લાસ A. તો પછી લખો db ડોટ ક્લાસ A. મારે ક્લાસ A માં બનાવવું છે ડોક્યુમેન્ટ. ઓકે. તો એના માટે કયું ફંક્શન છે બનાવવા માટે ડોક્યુમેન્ટ? ઇન્સર્ટ ફંક્શન. તમારે જે કલેક્શનમાં ડોક્યુમેન્ટ બનાવવું હોય એના પર ઇન્સર્ટ ફંક્શન કોલ કરો. ઓકે. અને પછી એક પાસ કરી દો ઓબ્જેક્ટ કે તમારે કઈ કઈ ફિલ્ડ રાખવી છે અને એની વેલ્યુ શું રાખવી છે. દરેક સ્ટુડન્ટને લેટ્સ સે નેમ હશે. નેમ પછી સિંગલ કોટમાં લખો જય. ઓકે. એની એજ બી હશે લેટ્સ સે કેટલી? 20. ચલો ક્લાસ A છે બરાબર. તો ઓબ્વિયસલી એજ બહુ વધારે નહીં હોય એ ટાઈમ પર. ચલો 10 રાખીએ. ઓકે. હવે મારું એન્ટર. આવી ગયું. જો ઇન્સર્ટ થઈ ગયો ડેટા. ક્યાં? આ કલેક્શનમાં. એટલે એક કલેક્શનમાં શું હોય? મલ્ટિપલ ડોક્યુમેન્ટ. એક ડોક્યુમેન્ટ એટલે એક સ્ટુડન્ટનો ડેટા અત્યારે તો. ખ્યાલ આવ્યો? હવે તમારે બીજો ડેટા ઇન્સર્ટ કરવો હોય તો
db ડોટ ક્લાસ એ ડોટ ઇન્સર્ટ. ઓકે, પછી તમારે અંદર શું કરવાનું, ઓબ્જેક્ટ પાસ કરી દેવાનો. ઓકે, નેમ લેટ્સ સે અમિત. હવે પાસ કરી દઉં એજ કેટલી, ચલો 11. સિંગલ કોટ નહીં પાડવાનો. બરાબર, જો ઇન્ટીજર હોય તમારે સિંગલ કોટ નહીં કરવાનો, સ્ટ્રિંગ હોય તો તમારે સિંગલ કોટ કરવાનું. ખ્યાલ આવ્યો? ચલો હવે ફરતી એજ 12 લઈ લઉં અને નામ કરી દઉં હવે પ્રિયા. ઓકે, ક્લાસ એમાં જ આપણે ઇન્સર્ટ કરવો છે. ઇન્સર્ટ થઈ ગયો. પછી નીતા, આની 10, પછી 11 આમાં કરી દઉં અનિતા. ઓકે, આ જુઓ, એટલે અત્યારે ક્લાસ એમાં કેટલા ડોક્યુમેન્ટ છે, 1 2 3 4 5. ઓકે, મારે જોવા છે કેટલા ડોક્યુમેન્ટ છે, બધા ડોક્યુમેન્ટ જોવા છે મારે. બરાબર, પણ કયા કલેક્શનના, ક્લાસ એ ના. બરાબર, તો પછી લખો ડીબી ડોટ ક્લાસ એ પછી ડોટ ફાઇન્ડ ફંક્શન, ડોટ ફાઇન્ડ ફંક્શન. જોઈ ગયું. આપણે આઈડી એડ કર્યું હતું ના, આઈડી ઓટોમેટિક એડ કરી દેશે. કેમ? આને યુનિકલી આઈડેન્ટિફાય કરવા માટે. હોઈ શકે બીજા બે જય હોય તો ખબર કેમ નહીં પડે આપણે કયા જયને રેફર કરીએ છીએ? તો આપણે કોઈ બી ડોક્યુમેન્ટને આ આઈડી થી યુનિકલી આઈડેન્ટિફાય કરી શકીએ. આઈડી જો ક્યારે બી રિપીટ ના થાય. ઓકે, હોઈ શકે બીજો જય હોય અને એની બી એજ 10 હોય આના પછી જ, તો પછી આપણે બંનેને ડિફરન્શિએટ કેમ ના કરે? બરાબર, યુઝિંગ આઈડી, કે આપણે આ બે અલગ અલગ જયને રેફર કરીએ છીએ. ખબર પડી? જો ફરીથી એક્સપ્લેન કરું, જો યુઝ કમાન્ડ પછી તમારે શું કરવાનું, ડેટાબેઝનું નામ આવશે. બરાબર, ઓકે, ટુ ક્રિએટ ન્યૂ ડેટાબેઝ. પણ ડેટાબેઝ ક્રિએટ થઈ જાય પણ એ શો નહીં થાય જ્યાં સુધી તમે એમાં કલેક્શન એડ નહીં કરો ત્યાં સુધી. ઓકે, ઓલરાઈટ. પછી તમારે ડેટાબેઝિસ જોવા હોય તો એના માટે કયો કમાન્ડ, શો લખો પછી ડેટાબેઝિસ. ઓકે, ટુ શો ઓલ ડેટાબેઝિસ. ઓકે, પછી કયો કમાન્ડ હતો, આપણે કલેક્શન ક્રિએટ કરવું હોય તો ડીબી ડોટ ક્રિએટ કલેક્શન. ઓકે, પછી કલેક્શન નું નામ ટુ ક્રિએટ ન્યૂ કલેક્શન. ઓકે, પછી આપણે કોઈ સ્પેસિફિક ડોક્યુમેન્ટ એડ કરવું હોય તો કલેક્શનમાં, તો પછી ડીબી ડોટ બરાબર કલેક્શન નેમ પછી એના પર ઇન્સર્ટ ફંક્શન. ના શું લેશે, એક ઓબ્જેક્ટ લેશે, ઓબ્જેક્ટ કર્લી બ્રેકેટ વાળો. ઓકે, બરાબર. પછી આપણે જોવા હોય બરાબર ટુ ઇન્સર્ટ ન્યૂ ડોક્યુમેન્ટ ઇન્ટુ સ્પેસિફિક કલેક્શન. ક્લિયર ને? ઓકે, પછી ડીબી ડોટ ઓકે ફાઇન્ડ ફંક્શન, ડીબી ડોટ પછી કલેક્શન નેમ પછી ડોટ ફાઇન્ડ ફંક્શન. બરાબર, ટુ શો ઓલ ડોક્યુમેન્ટ્સ ઓકે ઓફ એ સ્પેસિફિક કલેક્શન. ખ્યાલ આવી ગયો ને? ઓકે, અત્યારે આપણે આટલા ફંક્શન ભણ્યા બરાબર, એટલે હું તમને એવું કહું ડિફાઇન કરવાનું કે વોટ ઇઝ ડેટાબેઝ. તો ડેટાબેઝ શું છે? બરાબર, તો તમને ઇન્ટરવ્યુ બી પૂછે તમે એક્સપ્લેન શું કરશો? ડેટાબેઝ ઇઝ એ બરાબર ગ્રુપ ઓફ કલેક્શન્સ. એટલે એક ડેટાબેઝમાં મલ્ટિપલ કલેક્શન્સ હોઈ શકે. ઓકે, પછી કલેક્શન શું છે? એક કલેક્શન એટલે ઓકે એક કલેક્શન એટલે શું છે? ગ્રુપ ઓફ ડોક્યુમેન્ટ્સ. હેલો, અને એક ડોક્યુમેન્ટ શું કરે? કોઈ પર્ટિક્યુલર ઓબ્જેક્ટનો ડેટા સ્ટોર કરે. ઓકે, એક સ્ટુડન્ટનો રેકોર્ડ હોલ્ડ કર્યો તો એક ડોક્યુમેન્ટ 10 ડોક્યુમેન્ટ શું કરશે? 10 સ્ટુડન્ટના ડેટા હોલ્ડ કરશે અને બધા ડોક્યુમેન્ટ્સનું ગ્રુપ કરું તો શું બને છે? એક
કલેક્શન, અને એવા વધારે કલેક્શન હોય, મલ્ટિપલ કલેક્શન, તો એ શું બનાવશે આપણે ડેટાબેઝ. ઓકે, હવે શું કરો તમે, આવી જાઓ GUI મોડમાં. ઓકે, MongoDB કંપાસ ઓપન કરો. ઓકે, હવે તમે આને શું કરો, આઈને રિફ્રેશ મારો. જો સ્કૂલ કલેક્શન આવી ગયું હશે, બરાબર, સ્કૂલ ડેટાબેઝ આવી ગયું છે, કલેક્શન નહીં. ઓકે, એમાં જો, એમાં શું છે, ક્લાસ એ, એમાં જો બધા ડોક્યુમેન્ટ છે. જો આ પહેલો ડોક્યુમેન્ટ, એમાં નેમ જો જય છે, એજ કેટલી 10 છે. આ બીજો ડોક્યુમેન્ટ, આ ત્રીજો ડોક્યુમેન્ટ. આ તમારે બધા ડોક્યુમેન્ટ જોવા હોય ટેબ્યુલર ફોર્મેટમાં, તો અહીંયા આવીને ક્લિક કરો. બરાબર, પછી આ તમારે જોવા હોય જેસન ફોર્મેટમાં, તો આ રહ્યું, આ જેસન ફોર્મેટ. બરાબર, આ જેસન તમે આ ફોર્મેટમાં સ્ટોર કર્યા હતા, ખ્યાલ આવ્યો? બરાબર, આ ટેબ્યુલર ફોર્મેટ. બરાબર, ઓકે, આ જેસન ફોર્મેટ. બરાબર, અને ડોક્યુમેન્ટ ફોર્મેટ. બરાબર, કમ્પ્લીટ ને, ખબર પડી ગઈ છે ને, એકદમ ઈઝી.